नमस्कार विद्यार्थी मित्रों, आज आप स्वाध्याय 4.2 अंदर एक्जाम्पल नंबर 11 थी शुरुआत करवानी छे। निस्सहायक प्रकरण में अगाउ आपणे 10 सुधीना एक्जाम्पल अगाउना वीडियो में आपणे जोई चूक्या छीए। आनी अंदर पण शुं करवानुं छे, आपणे गुणधर्मनो उपयोग करीने साबिती आपवानी रहेशे। एक्जाम्पल नंबर 1 नी अंदर बे प्रकारना दाखला आप्या छे, एमानो आ पहेलो एक्जाम्पल तमने आपेलो छे, बराबर छे। तमे जोई शको छो आ प्रकारनुं कोई निस्सहायकनुं स्वरूप आपेलुं छे, साबिती तमारे आ रीते बतावानी छे। ए वत्ता बी वत्ता सी आखानो घन लावानो छे। मैं तमने पहला पण कीधेलुं छे कि जे रीते निस्सहायकनी अंदर साबिती आपी होय एना अनुसंधाननी अंदर आ निस्सहायकनी अंदर गुणधर्मनो उपयोग करीने आपणे काम करवानुं रहेशे। ओके, तो अहीं जुओ, ए वत्ता बी वत्ता सी थाय छे तो क्यारे बनी शके त्रणनो सरवाळो थई शके? तो अहीं जोई शको छो, आ पहला स्तंभनी वात करूं छुं। जुओ, अहीं ए तो आपी दीधो छे, ए आवी गयो। અહીંયા માઇનસ બી છે તો વત્તા બી જોઈએ છે, તો આ વસ્તુ આમાં ઉમેરી દો તો શું થઈ જાય? માઇનસ બી વત્તા ટુ બી એટલે કે પ્લસ બી થઈ ગયો। એ જ રીતે માઇનસ સી છે તો આ વસ્તુ આમાં ઉમેરી દો તો શું થઈ જવાનું? એ વત્તા બી વત્તા સી થઈ જવાનું। આ વસ્તુ પણ આમાં ઉમેરી દો, આ વસ્તુ પણ આમાં ઉમેરી દો, આ પણ આમાં ઉમેરી દો, આ પણ આમાં ઉમેરી દો, તો પહેલી હરોળની અંદર આપણને સાદરૂપ આપતા શું મળશે? ए वत्ता बी वत्ता सी, पछी पहली हरोळमांथी बाद बाकी कर दे, मतलब के सामान्य लई लईशुं, बराबर। पहेला आटला सुधी काम करिए। अने लखाय कई रीते? तो जो आपणे शुं करीए छे, आर वन प्लस आर टू प्लस आर थ्री करीए छे। एटले आपणने फेरफार क्या थाय छे? आर वन हरोळमां फेरफार थवानो। आ त्रणे त्रण हरोळनो शुं करीए छे आपणे? सरवाळो। कई जग्याए? तो आर वनमां जवानो। एटले के फेरफार क्या थवानो? तो फेरफार आपने थे आर वन हरोळनी अंदर। हवे जोजो, आ त्रणनो शुं करीए छे? आपणे सरवाळो करीए छे, खास एटले खास समझजो। चलो आ आनो सरवाळो करीए एटले अहींया शुं थई जवानुं? ए अहींया उमेरा एटले के वत्ता बी, आ नी अंदर उमेरा एटले के वत्ता सी। चलो बीजी हरोळनी वात करीए, अहींया टू ए छे तो अहींया शुं थवानुं? आ वस्तु उमेरावानुं, આ વસ્તુ આમાં ઉમેરાય તો 2a માઇનસ એ એટલે શું થઈ જવાનું? એ, ચલો આ કામ પતી ગયું। હવે બી અહીંયા ઉમેરાવાનું અને અહીંયા શું છે? 2c, તો વત્તા બી એકલો છે તો એમને એમ લખી દો, અહીંયા માઇનસ સી ઉમેરાશે, 2c ઉમેરાશે તો વત્તા સી। ચલો અહીંયા વાત કરીએ, 2b અહીંયા આવવાનું, 2a વત્તા 2b આવી ગયું અને આ ભાગ અહીંયા ઉમેરાવાનો તો શું થવાનું? 2a માંથી માઇનસ એ જાય એટલે કે એ વધશે, 2b અહીંયા ઉમેરાય છે તો 2b માંથી માઇનસ બી જાય એટલે કે બી વધશે, અને અહીંયા એકલો સી આપેલો છે તો વત્તા સી। એટલે ફેરફાર ક્યાં થયો? ફક્ત આર વન હરોળમાં ફેરફાર થયો, બાકીની બે હરોળ એમના એમ લખી દેવાની, 2b b માઇનસ સી માઇનસ એ, અહીંયા આવશે 2b, અહીંયા થઈ જશે 2c, અહીંયા 2c, અહીંયા c માઇનસ a માઇનસ b। ચલો આ કામ પૂરું થઈ ગયું। અહીંયા આપણને ત્રણ વખત લાવવાના છે, એમાંનો એક સેટ આવી ગયો તો આપણે શું કરી શકીએ કે આર વનમાંથી એ વત્તા બી વત્તા સી શું લેતા? સામાન્ય લેતા। ચલો હવે સામાન્ય લઈએ તો શું બની જવાનું? એ વત્તા બી વત્તા સી બ્રેકેટમાં આની જગ્યાએ શું આવવાનું? વન વન વન, તો અહીંયા બની ગયું વન વન વન। ચલો અહીંયા શું હશે? ટુ બી, અહીંયા ટુ સી, અહીંયા વધ્યું છે બી માઇનસ સી માઇનસ એ, અહીંયા વધ્યું છે ટુ સી, અહીંયા વધ્યું છે ટુ બી, અને અહીંયા વધ્યું છે સી માઇનસ એ માઇનસ બી। ચલો અહીંયા સુધી ક્લિયર? બધાને ક્લિયર થઈ જાય છે અહીંયા સુધી, બરાબર? ચલો એક કામ થઈ ગયું, હજી બે વખત લાવશું ત્યારે આપણને ઘન કમ્પ્લીટ થશે। મેં તમને પહેલાં પણ કીધું હતું કે જ્યારે કોઈ પણ હરોળમાં કે કોઈ પણ સ્તંભની અંદર એક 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 ઘટક દેખાય તો હંમેશા એક ઘટક સિવાય બાકીના બે ઘટક ઝીરો કરવાનો પ્રયત્ન કરવાનો, આટલું તો આપણે તમને શીખવાડ્યું હતું, બરાબર? તો શું કરીએ? આને માઇનસ એક વડે ગુણી આમાં ઉમેરો, લા ઘટક ઝીરો, આને માઇનસ એક વડે ગુણી આમાં ઉમેરો તો આ ઘટક પણ ઝીરો,
ने पछी आना वडे निश्चय छोड़ी देशू तो आपने बाकी ना बे घटक मिली सके। ओके तो आप शू काम करिए तो अँ आप सी वन एट्ले कि एने माइनस एक वडे गुणू छू सी वन स्तंभ माइनस एक वडे गुणी सी टू में उमरु तो सी टू नवो स्तंभ बनी जाए तथा सी वन ने माइनस एक वडे गुणी ने सी थ्री में उमरु आ सी थ्री स्तंभ तो आपने नवो सी थ्री स्तंभ मिली जाए मे कि ना मे। चलो तो हवे ए प्रमाणे आपणे काम करिए खास समझो तो अहीं आपणे पहेला लखी दो ए वत्ता बी वत्ता सी तो एमने एम लखाशे अहीं फेरफार क्या थाय छे सी टू अने सी थ्री में तो एनो मतलब शुं थई गयो के पहेलो स्तंभ तो एमने एम लखी देवानो वन टू बी अने टू सी बराबर छे। हवे सी वन स्तंभ माइनस एक वक्त गुणो तो आ सी वन स्तंभ रहो तो माइनस एक वडे गुणो एटले माइनस एक उमेरवानो क्या सी टू स्तंभ में तो आ वस्तु अहीं उमेरो तो पहला घटक में शू थी गयू जीरो। चलो हवे आने माइनस वडे गुणी आमा उमेरो तो शू थी जाए तो अँ हूँ सादरूप आपूँ छू खास जोजो अँ मैं आने माइनस एक वडे गुणो एट्ले कि माइनस बी उमेरु क्या तो आनी अंदर तो वत्ता बी ओछा सी ओछा ए तो सादरूप आपो तो शू बनी जाए ओछा बी ओछा सी ओछा ए तो अँ लखव पड़े तो शू लखाशे ओछा आप सर सिक्वन्स में लखी दिए ओछा ए ओछा बी ओछा सी लखाए कि ना लखाए। चलो ए प्रमाणे आने माइनस वडे गुणी ने आमा उमेरो बने पद सरखा छे तो एक धन और ऋण बनी गयू तो आप जवाब शू आ जाए जीरो ख्याल आए जे। चलो एना पछी आपणे वात करीए अहींया तो अहींया आपणे आनी वात करीए सी थ्री स्तंभ एटले के त्रीजा स्तंभनी वात करीए तो अहींया माइनस एक वडे गुणो तो आने माइनस एक वडे गुणी आमा उमेरीशो तो आ तो घटक शू थई गयो जीरो। ए ज प्रमाणे माइनस टू बी अने अहींया माइनस टू बी एक धन अने एक ऋण बनवानो तो आ घटक पण शू थई गयो जीरो। हवे आ घटक एटले टू सी घटक आ टू सी घटक ने माइनस एक वडे गुणी दीधू अने कोनी अंदर उमेरवाना तो आ माइनस एक वडे गुणी एटले माइनस टू सी आनी अंदर उमेरशो तो वत्ता क्रम सी माइनस ए माइनस बी तो आनो सादरूप शू थई जाए माइनस सी माइनस ए माइनस बी ख्याल आव्यो। तो आनी अंदर शू लखी शको तमे माइनस ए माइनस बी माइनस सी। चलो अहींया सुधी क्लियर थई गयुं बधाने અહીંયા સુધી ક્લિયર થાય છે બધાને। હવે શું કરીએ આપણે તો હવે આપણે એક કામ એવું કરીએ એ વત્તા બી વત્તા સી આની અંદર આ પહેલા સ્તંભમાં જોઈ શકો સોરી બીજા સ્તંભમાં જોઈ શકો છો તો આપણે માઇનસ ઈસાની બહાર કાઢીએ ટુ સી અહીંયા ઝીરો આમાં માઇનસ ઈસાની બહાર કાઢો તો એ વત્તા બી વત્તા સી થઈ ગયું જોઈ શકો છો। એ જ પ્રમાણે ત્રીજા સ્તંભમાંથી પણ અહીંયાથી માઇનસ નિશાની બહાર કાઢીએ તો એ વત્તા બી વત્તા સી થઈ ગયું તો હવે આપણે એવું લખી શકીએ કે સી ટુ સ્તંભમાંથી એ વત્તા બી વત્તા સી સામાન્ય લેતા અને સી થ્રી સ્તંભમાંથી એ વત્તા બી વત્તા સી સામાન્ય લેતા તો આપણે એવું લખી શકીએ કે સી ટુ અને સી થ્રીમાંથી એ વત્તા બી વત્તા સી સામાન્ય લેતા। ચલો આ સ્તંભમાંથી સામાન્ય લો એટલે આનો વર્ગ થઈ ગયો આમાંથી સામાન્ય લો એટલે એ વત્તા બી વત્તા સી આખાનો ઘન આવી જાય કે ના આવી જાય પછી આ નિશ્ચયકનું આપણે શું આપવાનું સાદરૂપ આપી દઈએ એટલે આવું કંઈ થશે એ વત્તા બી વત્તા સી આખાનો ઘન થઈ ગયો કેમ કેમ કે આ સ્તંભમાંથી એક આવ્યું એટલે કે વર્ગ થઈ ગયો આ સ્તંભમાંથી આવ્યું એટલે કે વર્ગ ઘન થઈ ગયો એટલે ત્રણ વખત આપણે એ બી સી બહાર કાઢ્યા પહેલી વખત તો કાઢેલા હતા આ બીજી વખત અને આ ત્રીજી વખત એટલે એ પ્લસ બી પ્લસ સી ગુણાકારમાં એ વત્તા બી વત્તા સી ગુણાકારમાં એ વત્તા બી વત્તા સી એટલે ત્રણ વખત થાય એટલે શું થઈ ગયું કહેવાય એ વત્તા બી વત્તા સીનો ઘન થઈ ગયો। ઓકે તો અહીંયા આપણે શું લખી શકો વન ઝીરો ઝીરો આની અંદર શું હતું તો ટુ બી આની અંદરથી એ વત્તા બી વત્તા સી નીકળી ગયા તો અહીંયા બનશે માઇનસ એક અહીંયા તો હતું ઝીરો જ અહીંયા શું હતું તો ટુ સી ઓકે અહીંયા ઝીરો હતું અને અહીંયા બની જશે માઇનસ
एक। चलो अहीं सुधी क्लियर थई गयुं बधाने। हवे आपणे शुं करीशुं तो आनी अंदर हवे आपणे आटलो भाग तो आपणे आवी गयो पण आ निश्चय लावानुं नथी तो आनुं शुं करीशुं तो अहीं जोई शको छो आ बे घटक तो जीरो छे तो एक वडे आपणे निश्चय छोड़ी शकीए। एक वडे निश्चय छोड़ो तो तमे आ रीते लखी शको ए वत्ता बी वत्ता सी आखानो घन ब्रेकेट में एक वडे निश्चय छोड़िए तो एक जे जे जगह एटले के जे स्तंभ में छे स्तंभ अने जे हरोल में छे हरोल ने छोड़ीने आ जे द्विहार निश्चय बने छे एनु साधु रूप आपो तो माइनस एक गुण्या माइनस एक एटले के एक अने आ बाजू शू थई जशे जीरो थई जशे एटले के एक माइनस जीरो तो जवाब शू आवी गयो आपणो ए वत्ता बी वत्ता सी आखानो घन बराबर शू थई जशे जबा। ख्याल आवे छे आ रीते काम करवानुं रहेशे। दाखलो तमने एम लागतुं छे जो आमां तमे तमारी रीते गोखणपट्टी करशो तो आ प्रकारना दाखला अघरा पड़ी जशे। मैं अहींयाथी काम कर्युं का पर साबित शू करवानुं हतुं तो ए प्रमाणे तमने हिंट आपतो गयो ने ए प्रमाणे सादरूप आपता गया पछी अहींया शू कर्युं मैं तो अहींया आपणे मैं तमने पहेला पण कीधुं हतुं के हार अथवा तो स्तंभनी अंदर ज्या एक एक घटक आवे तो एक घटक राखवानो बाकीना बे घटक जीरो बनावा तो जीरो बनावा गया तो आपने मळी गया ए प्लस बी वत्ता सी एने बहार काढी दो तो आपको जे साबिती जोते ते साबिती आवी गई। ओके तो आ रीते काम करवानुं रहेशे। आ तो एक्जाम्पल नंबर 11.1 नो पहेलो एक्जाम्पल। एक्जाम्पल नंबर 11 नो बीजो एक्जाम्पल तमने आ रीते कंईक निश्चायक आपेलो छे अने तमारे साबिती करवानी छे एक्स वत्ता वाय वत्ता झेड आखानो घन गुणाकारमां बे आपेला छे बराबर। हवे अहींया तमे ध्यानथी जोई शको छो साबिती तमारे आ रीते कंईक करवानी छे। तो जो अहींया एक सिम्पल वस्तु तमने देखाय छे आ पहेलुं कॉलम तमे ध्यानमां लो बराबर तो अहींया शुं आप्युं छे 2z आपेलुं छे तो आ झेड आमां उमेरुं आ झेड आमां उमेरुं तो कोई फेर पड़वानो नथी। केम केम के अहींया मारे 2 जोईए छे तो 2 क्यारे बनी शके मतलब 2 क्यारे आपणने मळी शके अहींया 2z छे ए रीते 2y थाय ए रीते 2x थाय तो एमां बधामांथी 2 बहार काढी शकीए। ख्याल आवे छे શું કહેવા માંગુ છું તો એનો મતલબ શું થયો કહેવાય કે આ x આમાં ઉમેરો તો 2x થઈ ગયા આ y આમાં ઉમેરો તો શું થઈ ગયા 2y થઈ ગયા તો એનો મતલબ કે પહેલા કોલમની અંદર 2x 2y 2z થઈ ગયા। અહીંયા પણ જોઈ શકો છો જો અહીંયા શું આપેલું છે તો આ વસ્તુ આમાં ઉમેરો તો શું થઈ ગયું એ z અહીંયા z એટલે 2z થઈ ગયું આમાં ઉમેરશો તો આ y હતો ને આ y એટલે 2y થઈ ગયું ઓલરેડી 2x આપેલું હતું તો આમાંથી પણ 2 બહાર નીકળશે આમાંથી પણ 2 બહાર નીકળશે એ જ રીતે આ વસ્તુ અહીંયા ઉમેરો તો આ z અને આ z એટલે 2z આ x અહીંયા ઉમેરાશે અને આ x અહીંયા આવશે એટલે 2x થઈ ગયા અને ઓલરેડી 2y હતા જ તો પહેલો આખો સ્તંભ કેવો બની જશે તો 2x 2y 2z એ બધામાંથી 2 બહાર કાઢી દેશું તો આપણે સાબિતીમાં 2ની જરૂર છે તો 2 આવી ગયો અને એક વખત એક્સ વાય અને ઝેડ આવી જશે તો બાકી કેટલી વખત રહેશે 2 વખત તો પછી આપણે જે રીતે 1 બને છે તો 1માં શું કરવાનું બાકીના 2 ઘટકો 0 કરવાનો એટલે ઓટોમેટિકલી બાકીના 2 મળી જશે। જે રીતે આપણે એક્ઝામ્પલ નંબર 11નો પહેલો એક્ઝામ્પલ કર્યો કામ એ સેમ પ્રોસિજર વાપરવાની રહેશે પરંતુ પરીક્ષામાં આવા પ્રકારના એક્ઝામ્પલ પૂછાય તો તમને આ પ્રકારની હિંટ મળવી જોઈએ આમાં કોઈ પણ પ્રકારનું ગોખણપટ્ટી કરવાની જરૂર નથી। ઓકે તો અહીંયા આપણે શું લખી શકીએ ખાસ સમજો અહીંયા આપણે સ્તંભનો સરવાળો કરીએ છીએ બરાબર તો શું કરવાનું C1 C2 C3 કઈ જગ્યા ઉમેરો કરીએ છીએ C1માં બરાબર તો આપણે ડાબા બરાબર અહીંયા શું લખાશે ફેરફાર ક્યાં થાય છે કોલમ નંબર 1 એટલે કે સ્તંભ 1માં ફેરફાર થવાનો તો અહીંયા શું બનવાનું 2x 2y અને 2z આ બાકીના 2માં કોઈ ફેરફાર થવાનો નથી તો એ તો એમ નહીં એ જ રીતે આની અંદર શું થશે 2x 2y 2z આ બાકીના 2 એમના એમ એટલે કે y + z વત્તા 2x અહીંયા બનશે y ત્રીજામાં એટલે કે જે સ્તંભ 1 છે એનો ત્રીજા ઘટકમાં શું થશે તો 2x 2y અને 2z અહીંયા શું થશે x
અહીંયા આવશે ઝેડ વત્તા એક્સ વત્તા ટુ વાય. તો આ આપણો થઈ ગયો પહેલી પ્રોસેસ. ઓકે, તો હવે શું બહાર કાઢીએ? આખો ભાગ બહાર કાઢીએ છીએ અને એમાંથી ટુ બહાર કાઢી દઈએ. તો લખાય કઈ રીતે? ટુ બ્રેકેટમાં, એટલે અહીંયા આપણે લખવું પડશે. શું લખશો ભાઈ? કે સી વનમાંથી ટુ એક્સ પ્લસ વાય પ્લસ ઝેડ સામાન્ય લેતા. આ વસ્તુ લખવું જરૂરી છે. તો અહીંયા આપણે શું લખી શકીએ? ટુ બ્રેકેટમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ. પહેલા કોલમ આખો કેવો બની ગયો? વન વન વન. બીજા સ્તંભની અંદર શું થશે? એક્સ, અહીંયા હતું વાય વત્તા ઝેડ વત્તા ટુ એક્સ, અને છેલ્લામાં હતું એક્સ. ત્રીજો સ્તંભ વાય વાય ઝેડ વત્તા એક્સ વત્તા ટુ વાય. તો અહીંયા આપણો આ પ્રકારનો સ્તંભ થઈ ગયો. ખ્યાલ આવે છે દરેકને? ચલો, અહીંયા સુધી કામ થઈ ગયું. હવે આપણે શું કામ કરવાનું છે? તો અહીંયા જોઈ શકો છો પહેલો સ્તંભ આપણો એક એક ઘટકનો બન્યો છે. તો આ પહેલો ઘટક એમના એમ રાખવાનો, બાકીના બે ઘટક શું કરવાના? ઝીરો કરવાનો પ્રયત્ન કરવાનો. તો કઈ રીતે બનશે? તો એના માટેનો નિયમ શું છે? તો પહેલી હાર એટલે કે આર વનને માઇનસ એક વડે ગુણી આર ટુમાં ઉમેરો તો નવી આર ટુ હરોળ બનવાની. એટલે કે જો આને માઇનસ એક વડે ગુણી આમાં ઉમેરશો તો ઝીરો થઈ જવાનો ઘટક. તથા આર વનને માઇનસ એક વડે ગુણી આર થ્રીમાં ઉમેરો તો નવી હાર કઈ બને? આર થ્રી બનવાની. એટલે કે આને માઇનસ એક વડે ગુણો આમાં ઉમેરો કરો તો શું થઈ જવાનું? આર થ્રી રોની અંદર આ ઘટક ઝીરો થઈ જવાનો. તો એ વસ્તુ આપણે એપ્લાય કરીએ તો અહીંયા શું લખી શકો? બે વખત એક્સ વાય ઝેડ એમના એમ. ચલો, ફેરફાર ક્યાં થાય છે? બીજી હાર અને ત્રીજી હાર. તેનો મતલબ કે પહેલી હાર તો એમને એમ લખી દેવાની. ચલો, પહેલી હાર લખી દો વન એક્સ અને વાય. આ પહેલી હાર લખી દીધી, ખ્યાલ આવી ગયો? ચલો, હવે આપણે વાત કરીએ છીએ અહીંયા શું કીધું છે. બીજી હારની વાત કરીએ, માઇનસ એક વડે ગુણીને બીજી હારમાં ઉમેરો અને માઇનસ એક વડે ગુણો આમાં ઉમેરો તો શું થઈ ગયો? આ ઘટક ઝીરો. ચલો, આને માઇનસ એક વડે ગુણો એટલે માઇનસ એક્સ આમાં ઉમેરો તો શું બની ગયું? એક્સ ટુ એક્સ માઇનસ એક્સ એટલે એક્સ વાય અને ઝેડ. એટલે આપણે શું લખી શકો? એક્સ વત્તા વાય વત્તા ઝેડ. ચલો, અહીંયા માઇનસ વાય થવાનો, માઇનસ એક વડે ગુણી એટલે આમાં ઉમેરો તો શું થઈ જવાનું? ઝીરો. ખ્યાલ આવે છે? શું થઈ જવાનું? ઝીરો થઈ જવાનો. એના પછી આપણે વાત કરવાની છે, એના પછી અહીંયા તમને કીધેલું છે, ખાસ જોજો, આર આર વનને માઇનસ એક વડે ગુણવાનો. તો અહીંયા માઇનસ એક વડે ગુણી આર થ્રીમાં ઉમેરો તો આ ઘટક શું થઈ ગયું કહેવાય? ઝીરો. ચલો, એ જ પ્રમાણે અહીંયા માઇનસ એક્સ વડે ગુણીને આમાં ઉમેરશો, આ બે ઘટકો સરખા છે તો શું થઈ જાય? ઝીરો. અહીંયા શું કીધું છે? તો માઇનસ વાય વડે ગુણવાના, કેમ કે આપણે આર વનને માઇનસ વડે ગુણીએ છીએ તો માઇનસ એક વડે એટલે કે માઇનસ વાય થશે એ આમાં ઉમેરશો તો ટુ વાય માઇનસ વાય એટલે શું થઈ જશે? વાય થઈ જશે. તો અહીંયા આપણે લખી શકીએ એક્સ વત્તા વાય વત્તા ઝેડ થઈ જવાનું. હવે તમે જુઓ આ આર ટુ, એટલે બીજા નંબરની હરોળ જુઓ અને ત્રીજા નંબરની હરોળ જુઓ, બંનેમાં કોમન નીકળે છે. જુઓ એક્સ વાય ઝેડ, એક્સ વાય ઝેડ કોમન નીકળે છે. તો અહીંયા તમે શું લખી શકો? આર ટુ અને આર થ્રીમાંથી એક્સ વત્તા વાય વત્તા ઝેડ સામાન્ય લેતા. ચલો, સામાન્ય લો તો આર ટુમાંથી સામાન્ય લઈએ તો અહીંયા આનો વર્ગ થઈ જવાનો. આર થ્રીમાંથી સામાન્ય લો તો આનો શું થઈ જવાનો? પછી ઘન થઈ જવાનો. એટલે કે આપણે આ રીતે લખી શકો તમે ટુ એક્સ વત્તા વાય વત્તા ઝેડ આખાનો ઘન. તો અહીંયા આપણે નિશ્ચય કેવો બની જશે? વન એક્સ વાય. અહીંયા ઝીરો હતું, ઝીરો વન ઝીરો. ઓકે, ને અહીંયા ઝીરો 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 વન. ચલો, આવું નિશ્ચયક થઈ ગયો.
કોઈપણ વડે, મતલબ કે તમે બીજી હાર વડે અથવા ત્રીજી હાર વડે નિશાયક છોડી શકો, કેમ કે એમાં બંને ઘટકો કેવા છે, ઝીરો ઝીરો, તો સરળતાથી છોડી શકાય. તો અહીંયા જુઓ, પ્લસ માઇનસ પ્લસ માઇનસ પ્લસ, તો એક વડે છોડી શકીએ તમે. તો અહીંયા શું લખશો તમે, ટુ એક્સ વત્તા વાય વત્તા ઝેડ આખાનો ઘણ. અહીંયા ત્રીજી હાર વડે નિશાયક છોડીએ છીએ, તો આ હરોળ અને આ સ્તંભ પકડવાનો, તો આ શું થઈ જાય, એક માઇનસ ઝીરો. ખ્યાલ આવે છે? ચલો, તો આ શું થઈ ગયું, ટુ એક્સ વત્તા વાય વત્તા ઝેડ આખાનો ઘન, આ એક થઈ ગયો, બરાબર જવાબ. એકદમ સિમ્પલ એક્ઝામ્પલ હતો. તો તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારની ક્વેરી નહીં જ રહે, આઈ થિંક તમને આ દરેક કન્સેપ્ટ ક્લિયર થતા જ હશે. તેમ છતાં પણ કોઈ ક્વેરી હોય તો ફરીથી વિડીયો જોવાનો, ન ખબર પડે તો મને મેસેજ કરી શકો છો. ઓકે, તો આ હતો એક્ઝામ્પલ નંબર 11નો બીજો ભાગ. હવે આપણે એક્ઝામ્પલ નંબર 12ની ચર્ચા કરીએ. જુઓ એક્ઝામ્પલ નંબર 12, એક્ઝામ્પલ નંબર 12ની અંદર નિશ્ચય કંઈક આ રીતે આપેલો છે, વન એક્સ એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર વન એક્સ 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 સ્ક્વેર અને એક આપેલો છે. સાબિત શું કરવાનું છે, તો વન માઇનસ એક્સનો ઘન, બરાબર. હવે આ એકચ્યુઅલી શું છે, તો ઘનનું એક નિત્ય સમ આપેલું છે, એ પહેલાં સમજી લઈએ તો થોડો વધારે આઈડિયા આવી જાય. અહીંયા શું છે, એનો ઘન ઓછા બીનો ઘન આપેલો છે, એટલે કે એકનો ઘન ઓછા એક્સનો ઘન આપેલો છે. તો એનું નિત્ય સમ શું હતું, આપણે જાણીએ છીએ, એ માઇનસ બી, બીજા કૌંસમાં જે પ્રથમ પદ હોય એનો વર્ગ, અહીંયા ઓછા કાઢશે તો અહીંયા વત્તા થઈ જાય, બંને પદનો ગુણાકાર વત્તા બીજા પદનો વર્ગ. આ એક નિત્યસમ તમે જાણતા જ હશો, અગાઉના ધોરણમાં ભણી ચૂક્યા છો. તો અહીંયા આપણે એની જગ્યાએ વન મૂકીએ, એટલે કે વનનો ઘન વન, અહીંયા બીની જગ્યાએ એક્સ મૂકીએ તો એક્સનો ઘન, બરાબર. શું લખી શકો તમે, કે વન માઇનસ એક્સ, એકનો વર્ગ એક, અહીંયા બંનેનો ગુણાકાર તો વત્તાકારમાં એક્સ, બીજા પદનો વર્ગ એટલે કે એક્સ સ્ક્વેર. આવું થઈ જાય, એટલે કે જો તમને આવું પદ મળતું હોય તો તમે આ રીતે લખી શકો. તો અહીંયા પદ કેવું લાવવાનું છે, તો બે વખત લાવવાનું છે. એનો મતલબ શું થઈ ગયું કહેવાય, કે બે વખત આનો ગુણાકાર કરવો પડશે. ખ્યાલ આવે છે કે નહીં, આનો વર્ગ છે આ રીતે, તો એનો મતલબ શું થયો કે આવા બે પદ તમને મળવા જોઈએ. તો અહીંયા જોઈ શકો છો, જો આ વન, તો અહીંયા ક્યાંક વન છે, એક્સ તો અહીંયા ક્યાંક એક્સ છે, અહીંયા એક્સ સ્ક્વેર તો અહીંયા ક્યાંક એક્સ સ્ક્વેર છે, જોઈ શકો છો તમે. તો એનો મતલબ શું થયો કહેવાય, આ પદ સરવાળાવાળું છે. તો આ ત્રણનો શું કરવાનો, સરવાળો કરીને એક સ્તંભ લાવી દઈએ તો આ સામાન્ય નીકળી શકે, તો એ સિવાયના બાકીના પદોમાંથી આપણને આ વસ્તુ મળી શકે કે ના મળી શકે. ખ્યાલ આવે છે શું કહેવા માગું છું, આ વસ્તુ આપણે ખાસ શીખવાની હતી. તો આમાં કોઈ પણ પ્રકારનો ગોખવા જેવું લાગે નહીં, આપણે જે સાબિત કરવાનું છે એના બેઝ ઉપર જતા રહીએ તો આ વસ્તુ આપણને સરળતાથી મળી શકે. તો અહીંયા આપણે ધ્યાન આપો, અહીંયા આપણે શું કામ કરીશું, તો આ સ્તંભ અને આ સ્તંભ અને આ ત્રણ, આ ત્રણનો સરવાળો કરીને સ્તંભ નંબર એકમાં લઈ જઈએ, એટલે કે સી થ્રી વત્તા સી ટુ વત્તા સી વન, કયા સ્તંભમાં લઈ જઈએ છીએ, સી વન સ્તંભમાં. તો આની જગ્યાએ આપણે શું લખી શકો, ડાબા બરાબર આપણે શું લખી શકીએ, તો આ સ્તંભની અંદર સરવાળો થશે તો શું મળશે આપણને, વન પ્લસ એક્સ પ્લસ એક્સ સ્ક્વેર. એ જ પ્રમાણે આ ત્રણ પદનો સરવાળો પાછા સ્તંભમાં આવી જાય તો વન પ્લસ એક્સ પ્લસ એક્સ સ્ક્વેર. એ જ પ્રમાણે આ આ આ ત્રણનો સરવાળો કરીએ આ સ્તંભની અંદર તો શું લખાય, વન પ્લસ એક્સ પ્લસ એક્સ સ્ક્વેર. બાકીના સ્તંભમાં જે પણ ઘટકો હતા એમને એમ લખી દઈએ, તો અહીંયા શું હતું, એક્સ વન અને એક્સ સ્ક્વેર, અહીંયા શું હતું, તો એક્સનો વર્ગ એક્સ અને વન. ચલો, આ આપણો પહેલું ઘટક થઈ ગયું. પહેલું કામ આપણે આ કરવાનું, એટલે આપણે જરૂરિયાત તો છે જ એની, તો જ આપણે વન માઇનસ એક્સનો ઘન લખી શકીશું. તો હવે શું કરીશું આપણે, કે સી વનમાંથી સામાન્ય શું કાઢીશું, તો વન પ્લસ એક્સનો વર્ગ સામાન્ય લેતા, ચલો સામાન્ય લઈ લઈએ તો શું મળશે, વન પ્લસ એક્સનો વર્ગ સામાન્ય કાઢ્યો તો એની જગ્યાએ શું આવવાનું, વન વન વન, અહીંયા શું હતું, તો એક્સ વન અને એક્સ સ્ક્વેર, અહીંયા શું હતું,
तो एक्स नो वर्ग एक्स अने वन। चलो आटलू काम आवड़ी जाए बधाने। हवे आपणुं जे ओरिजिनल काम हतुं ए प्रमाणे काम करिए। एटले के मैं तमने कीधुं हतुं के कोईपण स्तंभ अथवा हारनी अंदर एक एक घटक आवी जाए तो शुं करवानुं। हवे एना ए वस्तु रिपीट करतो नथी। आपणे पहेलो जे हार छे एनो घटक एक राखीए छीए, बाकीना बेने आपणे झीरो करवानो प्रयत्न करिए। एटले के हार वन हरोळमां घटकने माइनस एक वडे गुणीने आर टू हरोळमां उमेरीए तो नवी आर टू हरोळ लखी शकाय, तथा एज प्रमाणे आर वन हरोळने माइनस एक वडे गुणीने आर थ्री हरोळमां उमेरीए तो आर थ्री हरोळ नवेसरथी लखी शकाय कि ना लखी शकाय, तो ए प्रमाणे काम करवानुं छे। तो एनो मतलब एवो थयो कि पहला आपणे वन प्लस एक्स नो वर्ग एमना एम लखी दो। चलो फेरफार क्या थाय छे आर टू अने आर थ्री में, एनो मतलब के हार एक एमना एम लखी देवानी, वन एक्स अने एक्स नो वर्ग। चलो आवी गयो। हवे शुं करीए छीए तो आ हार ने पकड़िए, एटले आर टू हार आपणे तैयार करिए नवी। तो हार आर वन हार छे एने माइनस एक वडे गुणो, अने माइनस एक वडे गुणे आमां उमेरो तो आ घटक थई गयो झीरो, अने माइनस एक वडे गुणे आमां उमेरो तो लखाय शुं, वन माइनस एक्स। आने आमां उमेरो आ माइनस थवानुं, केम के आपणे आर वन ने माइनस एक वडे गुणीए छे तो माइनस एक्स नो वर्ग आमां उमेरो तो पहेलो धन घटक लखीए आपणे तो एक्स माइनस एक्स स्क्वेर। चलो लखाई गयुं। ए ज प्रमाणे आर वन हरोळ ने माइनस एक वडे गुणी आर थ्री में उमेरीए तो माइनस एक वडे आपणे गुणीए छीए तो माइनस एक प्लस एक, तो आ घटक थई गयो मारा माटे झीरो। અહીંયા માઇનસ એક્સ વડે ગુણીને આમાં લખીએ છીએ તો પહેલાં આપણે શું લખીએ, ધન ઘટક એટલે કે એક્સ સ્ક્વેર માઇનસ એક્સ, બરાબર છે? એના પછી અહીંયા માઇનસ એક્સ સ્ક્વેર આમાં ઉમેરીએ છીએ તો શું લખાય, વન માઇનસ એક્સ સ્ક્વેર। ચલો આટલું કામ થઈ ગયું આપણા માટે। ખાસ સમજો આની અંદર શું કામ કર્યું છે। હવે આની અંદર આપણે શું કરવાનું છે, વન પ્લસ એક્સ સ્ક્વેર, ઓકે, નિત્ય સમની અંદર આ પહેલું તો એમને એમ રહેશે વન એક્સ એક્સ સ્ક્વેર। ચલો એની અંદર પહેલાં ઝીરો તો એમને મૂકી દઉં છું, આ વન માઇનસ એક્સ એમના એમ રહી ગયો, આમાંથી એક્સ કોમન કાઢો તો શું લખાય, વન માઇનસ એક્સ લખાય। એ જ પ્રમાણે આમાં શું કરું, ઝીરો આની અંદર શું કરું છું તો માઇનસ એક્સ કોમન કાઢું તો શું થઈ ગયું, વન માઇનસ એક્સ બની જાય। આ ન ખબર પડી હોય તો અહીંયા ધ્યાન આપજો શું કર્યું છે મેં, આ પદની અંદર એક્સ સ્ક્વેર માઇનસ એક્સ આપેલું છે તો અહીંયા એક્સ કોમન કાઢ્યું તો શું બની ગયું, એક્સ માઇનસ વન બની ગયું। પણ મારે તો શું જોઈએ છે, વન માઇનસ એક્સ ક્યાં ગયું, વન માઇનસ એક્સ જોઈએ છે તો માઇનસ હિસાની બહાર કાઢી દઉં તો આ માઇનસ થઈ જાય ને આ પ્લસ થઈ જાય, તો મેં એ જ કામ કર્યું છે, ખ્યાલ આવે છે? ચલો આની અંદર તફાવતની રીતે બે અવયવ પડે, એક કયો પડી જાય, વન માઇનસ એક્સ, અને એક પડી જાય વન પ્લસ એક્સ। ચલો આમાં કોઈને ખબર ન પડી હોય તો કહી શકો છો, ઓકે, ખાસ સમજો આની અંદર શું કામ કર્યું છે મેં। હવે જુઓ, હવે આની અંદરથી આપણે વન માઇનસ એક્સ નીકળી શકીએ હાર નંબર બેમાંથી, એટલે કે આર ટુ હારમાંથી વન માઇનસ એક્સ કોમન નીકળે છે, આર થ્રી હારમાંથી પણ વન માઇનસ એક્સ કોમન નીકળે છે, તો શું કરી શકીએ આપણે, બે વખત બહાર કાઢીશું તો અહીંયા લખી શકીએ કે આર ટુ અને આર થ્રી માંથી વન માઇનસ એક્સ સામાન્ય લેતા। ચલો વન માઇનસ એક્સ સામાન્ય લો તો અહીંયા શું બની જશે, વન માઇનસ એક્સ વન પ્લસ એક્સ સ્ક્વેર ઇન્ટુ વન માઇનસ એક્સ, બે વખત લખી દીધા ને, પણ મેં આગળ પાછળ એટલા માટે લખ્યું કેમ કે આ નિત્ય સમ બની જાય છે એટલા માટે, બરાબર? તો ચલો અહીંયા આપણે શું લખી શકો, પહેલું તો એમના એમ રહેશે વન એક્સ એક્સ સ્ક્વેર, બીજામાં અહીંયા ઝીરો, આ વન માઇનસ એક્સ કોમન નીકળી ગયું એટલે એક, અહીંયા વન માઇનસ એક્સ કોમન નીકળી ગયું એટલે અહીંયા એક્સ, અહીંયા ઝીરો, અહીંયા શું વધશે, માઇનસ એક્સ, અહીંયા શું વધવાનું તો વન પ્લસ એક્સ વધવાનું।
ओके ध्यान थी जोजो खबर पड़ी जैसे बराबर कोईपण प्रकार की चिंता करवा जेव नहीं। चलो हवे मने एम कहो आ वस्तु शू थई गयो तो आपणे हमणां नित्य समय लख्युं हतुं के वन माइनस एक्स वन प्लस एक्स स्क्वेर तो आ तो कोनुं नित्य सम बनी गयुं तो वन माइनस एक्स नो घन ब्रेकेट में वन माइनस एक्स एम ने आ वस्तु एम नहीं रहे आ आखू नित्य सम बनी गयुं वन माइनस एक्स नो घन। हवे आपणे शुं करवानुं छे तो अहीं जोई शको छो आ स्तंभ देखाय छे तमने आ स्तंभ जो आ एक घटक छे बाकी ने बे जीरो छे तो आना वडे आपणे निश्चायक छोड़ी दीए एटले के आ स्तंभ वडे निश्चायक छोड़ी दऊं छूं तो शुं थवानुं आ हार अने आ स्तंभ ए सिवायनुं जे द्विहार निश्चायक आ बने छे आ द्विहार निश्चायकने शुं करशुं अग्र विकर्ण अपना घटकों गुणाकार माइनस प्रति विकर्ण अपना घटकों गुणाकार तो शू थी जैसे अँ वन प्लस एक्स माइनस आ शू थी जवा माइनस अने सूत्रनु माइनस एट शू थी जानू प्लस एक्स स्क्वेर थी जाए कि ना थी जाए खास समझो अँ फरी बोलूँ छू जो अँ आ प्लस थे केम थे केम के जो आ माइनस अने सूत्रनु माइनस एट्ले आ माइनस एक्स स्क्वेर अने आ सूत्रनु माइनस एट्ले प्लस थी गया तो प्लस एक्स स्क्वेर थी गयु। हवे अहींया ध्यान आपजो जो अहींया घणाने खबर न पड़ी हो तो फरीथी बोलूँ छू आपणे आटलो भाग बाकी रहेशे के जेनो आपणे शुं करीशुं द्विहार निश्चायक बनायो तो आ शू थी गयु अग्र विकर्ण पर घटकों गुणाकार करो एट वन प्लस एक्स तो खबर पड़ गई अँ शू थी जाए माइनस एक्स स्क्वेर ए आनु थूँ पर सूत्रनु माइनस एट आ माइनस सूत्रनु माइनस एट शू थी जाए प्लस थी जानू बराबर। चलो हमें आप लखी सकी अँ वन माइनस एक्स नो घन एमना एम वन माइनस एक्स बीजा कोष में शू आ गयु वन प्लस एक्स स्क्वेर वन प्लस एक्स स्क्वेर आ फरीथी शू बनी गयु तो नित्य सम बनी गयु तो शू लखी शको वन माइनस एक्स नो घन वन माइनस एक्स नो घन केटली वक्त आवे गुणाकार में बे वक्त तो बे नहीं करवाना गुणाकार में बे वक्त पद आ जाए तो यू शू थी जाए वर्ग थी जाए तो वन माइनस एक्स नो घन नो वर्ग जे आपने साबित करवानुं हतुं तो आ थई गयुं बराबर जवाब। ख्याल आवे छे एकदम सीम्पल वस्तु छे मेन वस्तु तमने नित्य सम खबर होवी जो तो नित्य सम उपरथी ज आपणे काम कर्युं छे शुरुआत ने धीमे धीमे वन बाय वन आपणे स्टेप एक एक कॉमन काढता गया ने प्रमाणे आपणो सादरूप मळी गयुं ने जे आपणे साबित करवानुं हतुं के वन माइनस एक्स नो घन एनी घातांकमां बे ए आपणो जवाब आपणे आवी जाय छे। तो आई थिंक तमने बधाने क्लियर थई गयुं हशे शांति थी ध्यान थी जोवानुं ने पोतानी जाते पहला प्रयत्न करवानो ने पछी ज आ रीते मैं लख्युं छे प्रमाणे लखी देजो ओके। चलो एक्जाम्पल नंबर आपणे 13 एक्जाम्पल नंबर 13 आ एक्जाम्पल थोड़ो इम्पोर्टंट एक्जाम्पल छे तो टीक मार्क करजो खास अगत्यनो एक्जाम्पल कही शकाय बराबर परीक्षामां पूछवा लायक एक्जाम्पल छे बराबर। चलो हवे आनी अंदर काम कई रीते करशुं तो अँ जरूर कोनी छे वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर तो अँ तो शू आप वन प्लस ए स्क्वेर माइनस बी स्क्वेर आप मतलब कि अँ प्लस बी स्क्वेर करव हो तो अँ तक हिंट आपी से जो आने आज तीजो कॉलम है ये हूँ माइनस बी वडे गुणूँ तो शू थी जाए आ तीजो कॉलम ने हूँ माइनस बी वडे गुणूँ आ टू बी आपेला है माइनस बी वडे गुणी दू तो मैंने शू मिली जाए टू बी नो वर्ग मिली जाए अने एने उमेरी दऊँ कोनी अंदर आनी अंदर तो शू थी जाए वन प्लस ए स्क्वेर माइनस बी स्क्वेर तो सादरूप आपो तो वन प्लस ए स्क्वेर प्लस टू बी स्क्वेर माइनस बी स्क्वेर तो शू थी गयु प्लस बी स्क्वेर तो आ हिंट मिली जाए। ख्याल आवे छे ए तमने हिंट आपेली छे तो पहलू काम आपणे शू करिए तो पहलू काम आपणे कॉलम नंबर 3 आपेलो छे एने माइनस बी वडे गुणीने आमां उमेरीए ओके। चलो शू थाय छे पछी आपणे आगळ चर्चा करिए तो पहलू काम आपणे शू करवानुं छे के कॉलम नंबर C3 ने माइनस बी वडे गुणीने कोनी अंदर उमेरीशुं C1 मां तो नवो कॉलम C1 आपणे मळशे तो एना माटे आपणे शू लखी शको डाबा बराबर
फेरफार क्या थाय छे तो आ स्तंभ में फेरफार थवानो तो अहीं फेरफार पहेलो शुं थई जवानो मैं हाल तमने सादरूप आपी बताव्यू काय ने माइनस बी वडे गुणो एटले प्लस टू बी नो वर्ग थई जाय आमां उमेरो तो वन प्लस ए नो वर्ग वत्ता बी नो वर्ग थई गयो बाकीना बे स्तंभ एमना एम लखवाना छे ए पछी लखीए चलो आने माइनस बी वडे गुणो एटले माइनस टू ए बी आमां उमेरो तो शुं थई जाय जीरो चलो आनी अंदर शुं करवानुं छे माइनस बी वडे आखाने गुणवाना छे खास समझजो आनी अंदर शुं कीधुं छे आपणे सी थ्री ने माइनस बी वडे गुणीए छे तो अहींया माइनस बी वडे तमे गुणशो वन माइनस ए स्क्वेर माइनस बी स्क्वेर अने कोनी अंदर उमेरशो तो प्लस टू बी नी अंदर उमेरवाना छे तो कई रीते लखशो माइनस बी माइनस माइनस प्लस ए स्क्वेर बी माइनस माइनस प्लस बी नो घन बराबर छे तो शुं थई जशे प्लस टू सॉरी प्लस टू बी थई गयो तो अहींया शुं बनी गयो तो अहींया प्लस टू बी माइनस बी एटले एकलो बी प्लस ए स्क्वेर बी प्लस बी नो घन बनी गयो बधामांथी बी कॉमन काढी लो तो बी कॉमन काढ्यो तो वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर આવું થઈ જવાનું સાદરૂપમાં અહીંયા આપણે લખવું ન પડે એટલા માટે આ સાદરૂપ બતાવી દીધું છે શું કર્યું ફરીથી સમજી લો અહીંયા આપણે કોલમ નંબર આ કોલમ નંબર સી થ્રી છે એને માઇનસ બી વડે ગુણીએ છીએ અને કોલમ નંબર સી વનમાં ઉમેરીએ છીએ તો આ બે તો આપણે લખી દીધા ઘટક બરાબર છે આ ત્રીજો ઘટક લખવાનો હતો તો આને માઇનસ બી વડે ગુણ્યું તો આ માઇનસ બી વડે ગુણ દીધું ઉમેરવાનું કોની અંદર તો આની અંદર તો ટુ બી ઉમેરી દીધા સાદરૂપ આપ્યું તો કંઈક આવું સાદરૂપ મળે છે તો આપણે શું લખી શકો બી ઇન્ટુ વન પ્લસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર બાકીના બે બે સ્તંભ એમના એમ લખવાના છે ટુ એ બી વન માઇનસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર અહીંયા છે માઇનસ ટુ એ અહીંયા થઈ જશે માઇનસ ટુ બી टू ए वन माइनस ए स्क्वेर माइनस बी स्क्वेर बराबर आ आपणो पहेलू काम क्लियर जोई शको छो तमे हवे आ पहेला स्तंभमांथी जुओ वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर मांथी कॉमन निकले छे तो आपणे एवुं लखी शको सी वन मांथी वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर सामान्य लेता केटला लावाना छे त्रण वखत लावाना छे तो एक वखत तो आपणे बहार काढी दीए छे वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर अहींया शुं वधशे तो अहींया वन वधी गया अहींया जीरो अहींया बी आवी गयो अहींया शुं छे तो टू ए बी અહીંયા આપેલું છે વન માઇનસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર અહીંયા આપેલું છે માઇનસ ટુ એ અહીંયા છે માઇનસ ટુ બી અહીંયા છે ટુ એ અહીંયા છે વન માઇનસ એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર આ એક્ઝામ્પલ ઇમ્પોર્ટન્ટ અથવા તો આઈએમપી એટલા માટે છે કેમ કે આમાં જ થોડા ઘણા ફેરફારો જોવા મળશે તમને આગળના એક્ઝામ્પલ જેવું દેખાશે નહીં માટે અહીંયા જુઓ આપણે સામાન્ય કાઢી લીધા હજી પણ આપણે કોઈ હાર કે સ્તંભની અંદર આપણને એક એક ઘટક દેખાતો નથી તો હવે શું કરવું પડે તો હવે એ પ્રમાણેનો આપણો ઘટક કાં તો ઝીરો ઘટક લાવો કાં તો એક ઘટક લાવો કે જેથી આ નિશ્ચાયક આપણને ઇઝી બની શકે સાદરૂપ આપો બરાબર તો અહીંયા જુઓ અહીંયા શું આપેલું છે ટુ એ બી દેખાય છે અહીંયા શું છે ટુ બી દેખાય છે તો હું આ ત્રીજો સ્તંભ ખરો આ ત્રીજો સ્તંભ એને જુઓ અહીંયા માઇનસ ટુ બી આપ્યું છે તો આ ત્રીજા સ્તંભને હું એ વડે ગુણી દઉં અને એને ઉમેરી દઉં કોની અંદર આ બીજા સ્તંભમાં એટલે આ બીજો સ્તંભ શું છે ટુ એ બી તો જો આ ટુ એ બી થઈ ગયો આ શું થઈ ગયું માઇનસ ટુ એ બી થઈ ગયો તો જવાબ થઈ ગયો ઝીરો તો પદ નાનું થઈ જાય કે ના થઈ જાય ખ્યાલ આવે છે તો આપણે એ કામ કરીએ ચલો શું કામ કરીશું આપણે તો અહીંયા આપણો જે સ્તંભ આપ્યો છે સી થ્રી સ્તંભ એ સી થ્રી સ્તંભની અંદર આપણે કેટલા વડે ગુણીશું તો અહીંયા જરૂર એની છે તો એ વડે ગુણીએ એટલે શું થઈ જાય માઇનસ ટુ એ બી થશે
कोनी अंदर उमेरी छे सी2 मां, तो आपणे नवो सी2 स्तंभ मळी शके, बराबर। तो अहींया आपणे शुं लखीशुं, खास जोजो, पहेलो घटक आपणे जे 12 छे तो लखी देवानो 1 + a² + b² तो एमना एम। चलो फेरफार फक्त क्या थाय छे सी2 स्तंभ मां, तो पहेलो स्तंभ तो एमना एम लखीशुं 1 0 b, तीजो स्तंभ पण एमना एम लखीशुं, फक्त फेरफार क्या थाय छे सी2 स्तंभ नी अंदर 2b 2a, 1 - a² - b² चलो अहींया शुं कीधुं छे a वडे गुणो, चलो आनी अंदर a वडे गुणो एटले -2a ab थया, आनी अंदर उमेरो तो शुं थई गयुं कहेवाय 0। चलो हवे शुं कीधुं सी3 स्तंभ न तमे a वडे गुणो तो शुं थई गयो 2a² तो 2a² आमां उमेरो तो अहींया जोई शको छो बीजा स्तंभमां शुं आपेलुं छे, आवो बीजा स्तंभमां घटक आपेलो छे एमां आपणे a वडे गुणो तो 2a² थई गयो, तो आ 2a² उमेर्यो तो शुं बनी गयुं 1 + a² + 2a² तो शुं बनी गयुं a² + b² बनी गयुं। तो अहींया शुं लखी शको 1 + a² + b² थई जाय। चलो ए प्रमाणे हवे शुं करीशुं, तो आ त्रीजो स्तंभ आपेलो छे जे त्रीजा स्तंभनो जे छेल्लो घटक छे एने a वडे गुणवानुं छे, એટલે કે 1 - a² - b² ને a વડે ગુણીને કોની અંદર ઉમેરવાનું છે, તો આની અંદર એટલે કે શું આપેલું છે -2a। હવે આનું સાદરૂપ આપો ને અહીંયા મૂકી દઈએ, શું મળશે જો a - a² - ab² અને અહીંયા શું થઈ જશે -2a, પ્લસ એમાંથી -2a જાય તો શું વધે -a વધે, -a³ અહીંયા શું થઈ જશે -ab² વધે, બધામાંથી આપણે શું બહાર કાઢીએ -a કોમન કાઢીએ, -a કોમન કાઢ્યા તો આમાં 1 વધે, અહીંયા +a² વધ્યો, અહીંયા થઈ જશે +b² વધ્યો, આ બધામાંથી -a કોમન કાઢ્યા તો અહીંયા +1, અહીંયા a² અહીંયા b² તો શું લખી શકો -a² + a² + b² આવી ગયું, જોઈ શકો છો તમે। હવે આ સી2 સ્તંભ જુઓ એમાં 1 + a² + b² છે, આની અંદર પણ 1 + a² + b² છે, સામાન્ય લઈ શકીએ તો અહીંયા શું લખાય સી2 માંથી 1 + a² + b² સામાન્ય લેતા, ચલો સામાન્ય લઈએ છીએ તો અહીંયા એક વખત તો હતું, આ બીજી વખત બહાર આવશે તો શું થઈ જશે 1 + a² + b² આખાનો વર્ગ થઈ જશે, તો શું લખી શકો 1 + a² + b² નો² નિશ્ચયકમાં શું વધશે 1 0 - 2b આવી ગયું, અહીંયા વધશે 0 1, અહીંયા થઈ જશે 2a, અહીંયા વધશે b, અહીંયા વધશે -a, ને અહીંયા વધશે 1 - a² - b² જોઈ શકો છો। હવે તમારે કોઈ પણ રીતે તમે નિશ્ચયક છોડી શકો, જો આ પદ પણ ઇઝી પડી શકે, આ પદ પણ તમારા માટે ઇઝી પડી શકે, માની લો કે હું આ સ્તંભ વડે નિશ્ચયક છોડી દઉં છું પહેલા સ્તંભ વડે, તો શું થઈ જાય +/+, ખ્યાલ આવે છે, તો શું લખી શકો અહીંયા 1 + a² + b² આખાનો સ્ક્વેર, ચલો 1 વડે પહેલાં છોડી દઈએ તો આટલો ભાગ છોડી દો, તો દ્વિહાર નિશ્ચય કયો બને છે 1 - a² - b² આ થશે, તો આ માઇનસ એટલે કે -2a² અને સૂત્રનું માઇનસ એટલે શું થઈ જશે +2a²। ચલો આ 0 છે એટલે લખવાની જરૂર નથી, +/+, તો અહીંયા શું થઈ જશે +b, આ b એટલે કે જો આ સ્તંભ અને હાર ઢાંકી દો તો આ ઘટક તો 0, આ ઘટક 0, -2b એટલે શું બની જશે +2b, ખ્યાલ આવે છે। ચલો સાદરૂપ આપી દો 1 + a² + b² આખાનો સ્ક્વેર, અહીંયા શું થઈ જશે જુઓ આ 1 તો એમના એમ, અહીંયા 2a²
माइनस ए स्क्वेर एट शू बनी जाए प्लस ए स्क्वेर माइनस बी स्क्वेर अँ थी जैसे बी वत्ता मतलब के गुणाकार में टू बी तो शू थी गयू प्लस टू बी नो वर्ग थी जाए। तो अँ आप सादरूप आपीए फाइनल तो शू लखी सकू वन प्लस ए नो वर्ग वत्ता बी नो वर्ग आखा नो वर्ग ब्रेकेट में आ शू बन से वन प्लस ए नो वर्ग माइनस बी नो वर्ग वत्ता टू बी नो वर्ग तो शू बनी जाए प्लस बी नो वर्ग। तो जो आ गुणाकार में बे घात तो थी अने आ एक घात आधार सरखो तो घातांकों सरवाड़ो तो टोटल कितनी वक्त थी जैसे वन प्लस ए नो वर्ग वत्ता बी नो वर्ग नो घन आप सादरूप आप साबिती ए जाए बराबर शू थी जाए जबा शू थी जैसे भाई बराबर जबा थी जैसे ख्याल आए दरेक ने आ एक्जाम्पल परीक्षा लक्षी अगत्यनू है तो खास याद रखू तमार नोटबुक्स में सारी रीते लखजो नाने प्रिपेर करवानु रहेशे ओके। आ तो एक्जाम्पल नंबर 13 हवे एक्जाम्पल नंबर आपणे 14 जोई लीए जो एक्जाम्पल नंबर 14 परीक्षा माटे मोस्ट मोस्ट आईएमपी एक्जाम्पल छे एक्जाम्पल नंबर 14 केम के आनी अंदर अमुक बाबत याद राखवी पड़े एम छे एटला माटे साथे साथे उदाहरण नंबर 14 15 16 ए परीक्षा लक्षी बहु अगत्यना उदाहरण छे तो घरे एक वक्त प्रयत्न करवानो नथी खबर पड़ती तो मने कॉन्टेक्ट करवानो हूँ तमने उदाहरण नंबर 14 15 16 समझावी सारी रीते ओके। आ वस्तु खास एटले खास याद राखवानुं रहेशे कोईपण तकलीफ पड़े तो मने कॉन्टेक्ट करी शको छो। चलो आ प्रकारनो एक्जाम्पल आप्यो छे सादरूप जुओ तमे अहींया एटले के साबिती जे करवानी छे एमां वन जोईए तो वन तो छे ज बराबर एनो वर्ग पण छे पण आ बाकीना बेनो वर्ग नथी। जो कोईपण पदनी अंदर बीनो वर्ग ए आ पद साथे जोडायेलो छे सीनो वर्ग आ पद साथे जोडायेलो छे पण डायरेक्टली आ हरोळमां એટલે કે આ સ્તંભમાં કે આ હરોળમાં દેખાતું નથી તો હવે આના માટે શું કામ કરવું પડે તો આપણે શું કરવું પડે બીનો વર્ગ અને સીનો વર્ગ બનાવવો પડશે। તો અહીંયા આપણે યાદ રાખવાનું છે યાદ એટલે કે અહીંયા ખાસ તમે ગણશો એટલે ત્યારે તમને આઈડિયા આવશે જોવાથી ખબર પડશે નહીં। પહેલું કામ આપણે એ કરીશું જો આની અંદરથી આપણે અહીંયા એ દેખાય છે અહીંયા એ દેખાય છે આની અંદર પણ એ છે તો એ સામાન્ય લઈ લઈએ બીજી હારમાંથી બી સામાન્ય લઈ લઈએ અને ત્રીજી હારમાંથી સી સામાન્ય લઈ લઈએ તો અહીંયા આપણે એવું લખી શકીએ કે અહીં આર વનમાંથી એ આર ટુમાંથી બી અને આર થ્રીમાંથી સી સામાન્ય લેતા તો એનો મતલબ શું થયો કહેવાય આ ડાબા બરાબર। चलो पहला मैं आर वन में ए लीधो एट्ले कि ए आर टू में बी लीधो एट्ले कि बी अने सी आ त्री त्रण शू कर सामान्य लीधा तो अँ शू बन से आमा हूँ ए सामान्य काढ़ू तो मतलब शू कहवा कि ए प्लस वन अपॉन ए लखाय मतलब शू थे कहवा ए स्क्वेर प्लस वन है तो आने हूँ यूं कहूँ छू भाई कि आमा ए सामान्य काढ़ो तो ए सामान्य काढ़े तो अँ ए वत्ता वन अपॉन ए थाय આમાંથી એક એ ઓછો થઈ જાય ને આમાં એ નથી તો એનો મતલબ એ વડે ભાગ્યા કહેવાય ને જો હું આવું અંદર ગુણી દઉં તો ઉપરનું પદ મળી જાય કે ના મળી જાય ખ્યાલ આવ્યો નહીં તો આ એ થશે આમાંથી એ નીકળી ગયો એટલે એકલો બી આમાંથી એ નીકળી ગયો એટલે એકલો સી। ચલો એ જ પ્રમાણે આની અંદર જે બી નીકળી ગયો એટલે એ આમાંથી શું થઈ જશે બી ઇન્ટુ સોરી અહીંયા આપણે બી તો બહાર કાઢી દીધું છે એટલે અહીંયા બનશે બી પ્લસ વન અપોન બી અહીંયા બની જશે સી અહીંયા આપણે સી બહાર કાઢીએ છીએ તો અહીંયા એ બની ગયો અહીંયા બનશે બી અને અહીંયા થશે સી પ્લસ વન અપોન સી આ એક આપણું તૈયાર થઈ ગયું ઓકે। ખાસ સમજો ભૂલ ન થાય એ રીતે ખાસ ધ્યાન રાખજો। હવે આપણે શું કરીએ છીએ એ બી સેમના એમ હવે હું આ લસા લઈ લઉં તો શું બની જાય ए स्क्वेर प्लस वन वन अपॉन ए अँ थे बाकी तो एम बी एन सी
एज रीते अहीं शू थी जैसे ए लसा लई लो तो बी स्क्वेर प्लस वन अपॉन बी अँ सी थी गो बराबर से अँ थी जैसे ए बी अँ लसा लू छू तो सी स्क्वेर प्लस वन अपॉन सी। ओके चलो अँ सुधी खबर पड़ जाए बधाने अँ सुधी बधाने क्लियर थी गयु। हवे शू करीशू अँ जो वन अपॉन ए है अँ वन अपॉन बी है वन अपॉन सी है ये अपने काढ़ी देव है तो शू करव पड़े तो आ आखो कॉलम है इन्हें हूँ ए वडे गुणी दू तो अँ ए वडे गुणो तो ए निकली जाए अँ ए नो वर्ग थी जाए अँ ए नो वर्ग थी जाए वर्ग वाला पत्तो लावाना है। एज प्रमाणे हूँ अँ शू करूँ आ बीजो जो कॉलम है यम हूँ बी वडे गुणू तो अँ बी नो वर्ग थी जाए आ बी बी निकली जाए अँ बी नो वर्ग थी जाए। एज प्रमाणे आ कॉलम ने हूँ शू करूँ सी वडे गुणी दो तो शू थी जैसे अँ सी नो वर्ग अँ सी नो वर्ग थी जाए अँ नीचे ने सी और आ गुणाकार में सी ए बे कैंसल थी जाए ख्याल आए जैसे आप शू करवा तो सी वन ने आ रीते लखाय सी वन सी टू और सी थ्री ने अनुक्रमे ए बी अने सी वडे गुणता बराबर है। चलो आ रीते गुणो छो तो हवे अहींया खास वस्तु ए याद राखवू पड़शे आपणे शू कर्युं छे बहारथी कोई पद गुण्यू छे केम के आपणे नियम छे गणितनो तो कोईपण वस्तु उमेरो छो बात करो छो भागो छो गुणाकार करो छो तो सामे बेलेंस करवू पड़े। मैं अहींया शू लखी दीधुं के कॉलम नंबर एक ने ए वडे गुणू छू कॉलम नंबर सी टू ने बी वडे गुणू छू कॉलम नंबर सी थ्री ने सी वडे गुणू छू। हवे मैं गुणी दीधा ए बी सी वडे तो मारे एटला वडे भागी तो देवा पड़े ने केम केम के जो हूँ भागूँ नहीं तो आ पद जे मैं वधाराना गुणी दीधा अँ ए क्यांथी लाव्या आपणे घरना तो उमेराय नहीं एटले आपणे बेलेंस करवा माटे एटला वडे भागी देवू पड़े तो ज हूँ आनी अंदर गुणी शकूँ। तो अँ शू थी जैसे ए स्क्वेर प्लस वन थी गया अँ थी जैसे ए नो वर्ग अँ थी जाए ए नो वर्ग एज प्रमाणे अँ थी जाए बी नो वर्ग अँ थी जैसे बी स्क्वेर प्लस वन अने बी नो वर्ग अँ थी जैसे सी नो वर्ग अँ थी जाए सी नो वर्ग ने अँ थी जैसे सी स्क्वेर प्लस वन ख्याल आ गयो। मैं बार थी आमा ए वडे गुण्या आमा बी वडे आमा सी वडे एटला वडे भागी दीधा तो आ बने पद कैंसल थी गया। ओके तो अँ हम शू लखी सकी हमें अपने आखू आटलू पद जत रू आटलू पद हमें व्यू हमें अपने जो रिक्वायरमेंट थी ये बनी जाए जो आने आमा उमेरो आने आमा उमेरो तो वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर प्लस सी स्क्वेर आ जाए तो यह मतलब शू थो कहवा कॉलम नंबर सी थ्री कॉलम नंबर सी टू कॉलम नंबर सी वन अपने सी वन में उमरी दिए आ त्रे त्रण कॉलम सरवाड़ो करो तो पहला कॉलम में आपने आ पद मड़ी जैसे तो शू लखी शको ते पहला कॉलम अंदर वन प्लस ए नो वर्ग वत्ता बी नो वर्ग वत्ता सी नो वर्ग। ओके आनी अंदर तो एमने एम रहे चलो आनी अंदर शू आवशे तो वन प्लस ए नो वर्ग वत्ता बी नो वर्ग वत्ता सी नो वर्ग अँ तो एमना एम रहे। ओके चलो आनी अंदर पण शू थशे वन प्लस ए नो वर्ग वत्ता बी नो वर्ग वत्ता सी नो वर्ग थशे आनी अंदर पण आ पद तो एमना एम रहे। चलो अहीं सुधी क्लियर थी गयु बधाने आपणो जी रिक्वायरमेंट हती रिक्वायरमेंट अहीं आवी गई। हवे आपणे शू करशुं सी वन माथी सामान्य लीए छीए तो ए लखी देवानुं के सी वन माथी वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर प्लस सी स्क्वेर सामान्य लेता। चलो हवे आपणे सामान्य लईए छीए तो एने लखाय कई रीते ए खास जोजो सामान्य आपणे काढ़ी लीए तो अहीं आपणा माटे शू थई जशे वन प्लस ए स्क्वेर प्लस बी स्क्वेर प्लस सी स्क्वेर निशायकमां आनी जग्या शू आवशे वन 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 पहेलामां शू आवशे बी नो वर्ग अहीं सी नो वर्ग अहीं आवी जशे बी स्क्वेर प्लस वन सी स्क्वेर थई जशे
અહીંયા થઈ જશે બી સ્ક્વેર અને અહીંયા થઈ જશે સી સ્ક્વેર પ્લસ વન. હવે આપણી સેમ પ્રોસીજર યાદ રાખવાની. કઈ સેમ પ્રોસીજર? કે આપણે જે કામ કરતા હતા એ પ્રમાણે. આપણે પ્રથમ સ્તંભમાં કોઈ સ્તંભ કે હારની અંદર એક એક ઘટક આવી જાય તો બાકીના ઘટક કેવા કરવાના? ઝીરો, એક ઘટક બાકી રાખવાનો. તો એનો મતલબ કે આર વન હરોળને માઇનસ એક વડે ગુણી આર ટુ હરોળમાં ઉમેરું તો આર ટુ હરોળ નવી બનશે, તથા આર વન હરોળને માઇનસ એક વડે ગુણી આર થ્રી હરોળમાં ઉમેરતા આર થ્રી હરોળ નવી બનવાની. એટલે કે આને માઇનસ એક વડે ગુણી આમાં ઉમેરો તો આ ઘટક ઝીરો, માઇનસ એક વડે ગુણી આમાં ઉમેરો તો આ ઘટક ઝીરો થઈ ગયો. તો આપણે શું લખી શકો? વન પ્લસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર. તો આની અંદર ફેરફાર ક્યાં થાય છે? આર ટુ અને આર થ્રી હરોળમાં. તો પહેલી હરોળ એમના એમ લખી દેવાની, વન પ્લસ બી સ્ક્વેર અને સી સ્ક્વેર. ઓકે, ચલો આને માઇનસ એક વડે ગુણ્યા આમાં ઉમેરો તો આ ઘટક ઝીરો, માઇનસ એક વડે ગુણ્યા આમાં ઉમેરો તો ઘટક વન, માઇનસ એક વડે ગુણ્યા આમાં ઉમેરો તો આ ઘટક ઝીરો. ઓકે, ચલો માઇનસ એક વડે ગુણ્યા આમાં ઉમેરો તો આ ઘટક ઝીરો, જે આપણે અહીંયા લખેલું છે. માઇનસ એક વડે ગુણ્યા આમાં ઉમેરશો તો આ ઘટક ઝીરો, અને માઇનસ એક વડે ગુણીએ આ ઘટકમાં ઉમેરો તો વન થઈ જશે. ચલો હવે આવડે કે ના આવડે, હવે આટલું થઈ ગયું તો આ છેલ્લો ઘટક જોઈ શકો છો. કાં તો તમે પહેલાં સ્તંભ વડે અથવા છેલ્લી હાર વડે તમે નિસ્સહાયક છોડી શકો છો. ચલો કોઈ પણ રીતે આપણે છોડી શકીએ. તો અહીંયા આપણે લખીએ છીએ વન પ્લસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર. આપણે પહેલાં સ્તંભ વડે નિશ્ચય છોડી દઈએ તો આ પહેલો સ્તંભ અને પહેલી હારને છોડીને બાકીનાનું શું કરવાનું? દ્વિહાર નિશ્ચયનું આપણે સાદરૂપ આપી શકીએ તો આ વન માઇનસ ઝીરો. તો શું થઈ ગયું? આખો ભાગ એક થઈ ગયો, એક ગુણાકારમાં પદ. તો આપણું જે સાબિતી કરવાનું હતું તે આવી ગયું, વન પ્લસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર પ્લસ સી સ્ક્વેર, જે આપણું શું કહેવાય છે? જબા થઈ જશે. શું થઈ જશે ભાઈ? જબા થઈ જશે. આ એક્ઝામ્પલ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે, મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ છે, એટલે આને ઇગ્નોર કરવાનું નથી, કમ્પલસરી તૈયારી કરવાની રહેશે. ઓકે, ચલો આના પછીનો પ્રશ્ન જોઈ લઈએ. જુઓ પ્રશ્ન નંબર 16 અને 15 બંને આપ્યા છે આપણે, એમસીક્યુઝ રૂપે આપેલા છે. આ તો પ્રશ્ન નંબર જે એક્ઝામ્પલ નંબર 16 આપેલો છે એ શું કહેવા માગે છે? કે નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? તો આની અંદર નિશ્ચયકની વ્યાખ્યા જ આપણને કીધેલી છે. તો નિશ્ચયક એટલે આપણને ખબર છે કે જે ભાઈ ચોરસ શ્રેણી સાથે સંકળાયેલી એક આપણને સંખ્યા મળે છે. દાખલા તરીકે તમને એવું કહી દઉં, એક સિમ્પલ એક્ઝામ્પલ આપું છું કે હું દ્વિહાર નિશ્ચયક દ્વિહાર શ્રેણી છે, મતલબ કે 1, 2, 3 અને 4 આવો કોઈ શ્રેણી એ આપેલો છે. તો આ શ્રેણીકની સંગત આપણને નિશ્ચયક લખવું હોય તો નિશ્ચયક આપણે કઈ રીતે લખીએ છીએ? 1, 2, 3 અને 4. તો આ શું કર્યું? શ્રેણીકને સંગત આપણને નિશ્ચયક મળ્યો. અને નિશ્ચયક શું આપે છે? કોઈ સંખ્યા આપે છે. જો 4 - 6 - 2, તો આ શું મળે છે આપણને? કોઈ એક સંખ્યા મળે છે. પરંતુ શ્રેણીક કેવો હોવો જોઈએ? શરત એક જ છે, કમ્પલસરી ચોરસ શ્રેણીક જ હોવો જોઈએ. ગમે તે શ્રેણીક ન ચાલે, કેમ કે શ્રેણીક ચોરસ શ્રેણીક હશે એનું જ અસ્તિત્વ નિશ્ચાયક તરીકે છે. બાકીના રેગ્યુલર એટલે કે દરેક ચોરસ સિવાયના બાકીના શ્રેણીક માટે પણ નિશ્ચાયકનું મૂલ્ય અસ્તિત્વમાં નથી. આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખીશું. તો ઓપ્શન નંબર સી આપણા માટે સાચો ઓપ્શન ગણાશે, બરાબર. ચલો એના પછી આપણે વાત કરીએ. તો અહીંયા આપણે જોવાનું છે, પ્રશ્ન તમને એવું પૂછેલો છે, સિમ્પલ એક્ઝામ્પલ છે કે એ 3x3 કક્ષાનો કોઈ ચોરસ શ્રેણીક હોય તો માનાંક એટલે કે નિશ્ચાયક તરીકે કે એ નું મૂલ્ય શું થાય? હવે એક સિમ્પલ એક એક્ઝામ્પલ લઈ લઈએ. ચલો 3x3 કક્ષાની વાત કરવામાં આવી છે તો એનું શ્રેણીક આપણે બનાવીએ. દાખલા તરીકે હું લઉં છું 1, 2, 3, 0, 1, 2, 4, 5, 1. આવો મેં એક લઈ લીધો છે તમને
श्रेणी आ थी गय थ्री क्रॉस थ्री कहवा हम इन्हें केव कीधु के ए तो हम हूँ शू करूँ छू के वडे गुणी दू तो श्रेणी दरेक घटक साथ के गुणावा शू लखाय के टू के थ्री के अँ थी जैसे जीरो जो जीरो में थोड़ी तकलीफ पड़ती हो तो आप अँ हूँ बता दूस टू अथवा तो थ्री लखी दू चलो ए कन्फ्यूजन ना थे थ्री के अँ टू के अँ फोर के फाइव के अने के आ बनी गयो आपणो के ए श्रेणी बनी गयो आने संगत आपणे शू लखवुं छे निश्चायक तो शू लखी शको निश्चायक के ए बराबर शू लखाय के टू के थ्री के टू के फोर के फाइव के अने के आ लखी शकाय चलो तो अँ हूँ शू लखी सकूँ के ए निश्चायक बराबर आ पहली हार में के कॉमन काढ़ू बीजी हार में के सामान्य काढ़ूँ और तीजी हार में के सामान्य काढ़ूँ तो के थी जाए के नो घन थी जाए तो अँ शू वन टू थ्री अँ थ्री वन टू अँ फोर फाइव वन आ निश्चायक बनी गयो एक्चुअली आ तो शू हतो तो आ आपणा माटे कयो निश्चायक बनी जशे तो ओरिजिनल एक निश्चायक बनी जशे केम के आने संगत तमे निश्चायक लखो तो आपणे शू मळी जाय तो आ बनवानुं वन टू थ्री थ्री वन टू फोर फाइव वन तो आ निश्चायक कहेवाय कि नहीं अने निश्चायक तो आवी गयो तो अहींया शू लखी शको के नो घन इंटू निश्चायक ए एटले के ऑप्शन नंबर आपणो सी साचो गणाशे ख्याल आए जे आ एक सीम्पल हतु के तमे कोईपण एक्जाम्पल लई शको तमे ए बी सी पण लई शको छो पण मैं एक तमने रेन्डमली एक एक्जाम्पल लईने समझावानो प्रयत्न कर्यो छे बराबर तो एमसीक्यू नंबर 15 अने 16 नी अंदर बन्ने मां ऑप्शन नंबर सी साचो जवाब थशे ओके तो आ हतो आपणो स्वाध्याय 4.2 हतु के जे तमने कम्प्लीट करावी दीधुं छे હવે પછી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ નિશ્ચાયકના સ્વરૂપમાં કઈ રીતે શોધી શકાય છે એ આપણે થિયરી જોવાની છે અને એનો સ્વાધ્યાય એટલે કે 4.3 ની આપણે ચર્ચા કરવાની છે ઓકે થેન્ક યુ